WHAT વોટ અથવા વોટ બંને ઉચ્ચાર એના થઈ શકે છે મિત્રો. તમે સ્પીડથી બોલો છો, માની લો કે ઉચ્ચારમાં ઝડપથી બોલો છો તો શું બોલીએ છીએ? વોટ બોલીએ છીએ. ક્યારેય તમે એવું પૂછો છો કે વોટ આર યુ ડુઈંગ, આપણે શું બોલીએ છીએ? વોટ આર યુ ડુઈંગ, ધેટ્સ ઇટ. તો એ વોટ હવે આ બહુ મજાનું છે મિત્રો. આ WH ઇન્ટ્રોગેટિવ ખૂબ મજાનું, કેટલા બધા એના યુઝ છે. પેલું મૂવી નથી કે એક સોંગ છે, ક્યાં કરે ક્યાં ના કરે બડી મુશ્किल है, તો ક્યાં કરે, ક્યાં કરે મતલબ what to do and what not to do is, એમ કરીને તમે લખી શકો એમ. જોઈએ વોટના ઉપયોગો જોઈ લઈએ હવે. યુઝીસ, વોટના યુઝીસ કયા કયા? મેઇન યુઝીસ અહીંયા લખો. વોટના યુઝીસ આમ જોવા જાવ તો મુખ્ય એના 3 યુઝ છે મિત્રો. એક તો કોઈ પણ વ્યક્તિનો વ્યવસાય જાણવા. વ્યવસાય જાણવા એટલે જેની અંદર જનરલી કોઈ ક્રિયા નથી હોતી. હું તમને 2 પ્રશ્ન પૂછું. એક કે who are you and what are you? If I ask you who are you, that means you have to give your introduction or name. If I ask you if your name is for example Ananya, if you are a girl and your name is Ananya, and if I ask you who are you, you will say that sir I am Ananya. And if I again ask who is Ananya, then you will give the give introduction of yourself. Sir I am XYZ's daughter, friend, etc. But if I ask you what are you, then you will have to tell me that sir I am a student. What are you? I am a student. What are you? I am a doctor. What are you? I am an engineer. તો વોટથી વ્યક્તિનો વ્યવસાય જાણવા માટે થઈને પ્રશ્ન પૂછાય છે. વોટથી શું જાણવા માટે? વ્યવસાય જાણવા માટે પ્રશ્ન પૂછાય છે અને જવાબમાં વ્યવસાય આવે. બીજું, વોટથી કોઈ પણ વસ્તુનું નામ જાણવા માટે, ટૂંકમાં નામ જાણવા માટે. વ્યક્તિનું નામ જાણવા માટે વપરાય. વસ્તુ, વ્યક્તિ, સ્થળ, પ્રાણી, ખાસ કરીને શું જાણવા માટે? નામ. વસ્તુ, વ્યક્તિ, સ્થળ, પ્રાણી, પક્ષી, એ બધાના નામ આમ તો કહી શકાય. કેવી રીતે? દાખલા તરીકે કોઈ વસ્તુ, વોટ ઇઝ ધીસ, વોટ ઇઝ ધ નેમ ઓફ ધેટ પ્લેસ, વોટ ઇઝ ધ નેમ ઓફ ધીસ પ્લેસ, એમાં નેમ શબ્દ આવશે. આ જગ્યાનું નામ શું છે? એન્ડ યુ વિલ સે ધેટ ઇટ્સ નેમ ઇઝ XYZ. વોટ ઇઝ યોર નેમ? માય નેમ ઇઝ કિશન. નેમથી. હુથી ડાયરેક્ટ ક્વેશ્ચન પૂછે. એમાં હુ ઇઝ યોર નેમ એમ ન કહેવાય. વોટમાં નામ આવે સીધું, નેમ શબ્દ આવે. વોટ ઇઝ, અથવા તો સીધું તમે ડાયરેક્ટ પૂછો વોટ ઇઝ ઇન યોર બેગ, તો તમે કહેશો ધેર ઇઝ અ મોબાઈલ ઇન માય બેગ. યુ વિલ ગીવ ધ નેમ ઓફ સમથિંગ. તમે કોઈક વસ્તુનું નામ આપશો. વોટ ઇઝ ઇન યોર હેન્ડ, તમારા હાથમાં શું છે? What have you eaten? You will say that I have eaten pizzas or pani puris or bhakri or tea, coffee, etc. with bread. મેં આ ખાધું છે. What have you written what have you sent me? તમે મને શું મોકલ્યું? I have sent some photographs. મોબાઈલમાં મોકલ્યા છે એની વાત છે એમ. તો વોટથી આવી રીતે વસ્તુનું નામ જાણવા માટે થઈને પ્રશ્ન પૂછાય. અને ત્રીજું વોટ જે છે એ પ્રવૃત્તિ. આ 3 મુખ્ય પ્રશ્નો છે મિત્રો. બીજું નોર્મલ બધું હોય છે, ઘણું બધું અપવાદો અને એમાં બધું ડિટેલમાં નહીં ઉતરવું. તમારે જેટલું જરૂરી છે એટલું આવી ગયું. પ્રવૃત્તિ એટલે વોટ આર યુ ડુઈંગ? આઈ એમ રાઇટિંગ. વોટ આર યુ આસ્કિંગ? આઈ એમ આસ્કિંગ અ ક્વેશ્ચન. વોટ આર યુ ડુઈંગ? I am riding a bicycle. What are you doing? I am eating. What are you doing? I am cooking. What are you doing? I am teaching. What will you do after 10 o'clock a day when we have left? અમે જતા રહીએ પછી 10 વાગ્યા પછી તમે what will you do? તમે શું કરશો? સર I will make some videos. I will do homework. I will write them. I will cram them. Whatever. તો એમાં જેટલી પબ્લિક છે એટલા આન્સર્સ હોઈ શકે. એમાં કોઈ એક ફિક્સ આન્સર ન હોઈ શકે. અમુકમાં કોઈક ફિક્સ આન્સર હોય છે. હિયર ધેર આર સો મેની આન્સર્સ. સો વોટના મુખ્ય 3 વ્યવસાય જાણવા જેમાં કોઈ ક્રિયા હોતી નથી. વોટ આર યુ?
થી પ્રશ્ન પૂછાઈ જાય અને તમે જવાબ આપો છો. વસ્તુનું નામ, એમાં નેમ શબ્દ જ આવે છે જનરલી, અથવા તો ડાયરેક્ટ એવું આવે કે વોટ હેવ યુ પુટ ઇન ટુ યોર નોટબુક, વોટ હેવ યુ પુટ ઇન ટુ યોર બેગ, વોટ હેવ યુ કેપ્ટ ઇન અ ફ્રીજ. તો ત્યાં બધે તમે કંઈક વસ્તુ વગેરેનું આવશે એમ. વોટ્સ ધેટ યુ આર ડ્રોઈંગ, એ શું છે જે તમે ડ્રો કરી રહ્યા છો, એ બધી વસ્તુઓ છે. વોટને બે વાક્યોને જોડવા માટે વપરાય, એ આપણે રિલેટિવમાં શીખવાના છે. અને પ્રવૃત્તિ, વોટ આર યુ ડુઈંગ, વોટ હેવ યુ ડન, વોટ વિલ યુ ડુ, વોટ વેર ધે ડુઈંગ, વોટ હેડ ધે ડન વગેરે. હવે એની જે વાક્ય રચના છે, વાક્ય રચના મિત્રો સહેલી છે સાવ. વાક્ય રચના સાવ સહેલી છે. કેવી રીતે બનશે? એક તો તમે વોટ મૂકી દો અને કોઈ ક્રિયા ન હોય, હા, તો એમાં ટુ બીનું રૂપ મૂકી દો અને પછી વધારો. દાખલા તરીકે આ સિસ્ટમથી આપણે જોઈએ તો વોટ ઇઝ ધીસ, વોટ ઇઝ ધીસ, આ શું છે? વોટ વોઝ ધેટ, એ શું હતું? તેઓ શું હતા? વોટ વેર ધે, તેઓ શું હતા? આ પ્રકારની રચના થઈ બધી. એક બીજું, તારી પાસે શું છે? તો હેવથી પણ બને, વોટ હેવ યુ આમ પણ બને, અથવા તો ડુથી પણ બને, વોટ ડુ યુ હેવ, તમારી પાસે શું છે? આ રીતે પણ બને. ક્રિયા જ્યારે આપણે લેવા જઈએ, ક્રિયા આવે ત્યારે રચના છે એ થોડીક બદલે છે. જ્યારે વાક્યની અંદર કોઈ ક્રિયા આવે ત્યારે આ કેવી થઈ મેં જે તમને આપી, ટુ બીનું રૂપ અથવા તો ટુ હેવનું રૂપ કોઈ પણ હોઈ શકે. ઘણી વખત છે એ વોટ ઇઝ નોટ પોસિબલ, તો એ વોટ એક વચન છે, વોટને ધ્યાનમાં રાખીને વાક્ય બન્યું છે, વોટ ઇઝ નોટ પોસિબલ. ક્રિયા જેમાં આવતી હોય એમાં મિત્રો વોટ આગળ મૂકી દો અને પછી કાળ અથવા તો મોડલ્સ મુજબ પ્રશ્નાર્થ. આ નિયમ ખૂબ લાગુ પડશે મિત્રો. કાળ અને મોડલ્સ મુજબ પ્રશ્નાર્થ એટલે કેવી રીતે? સૌથી પહેલા સહાયક ક્રિયાપદ, પછી કર્તા, પછી ક્રિયાપદ, મુખ્ય ક્રિયાપદનું જે આવતું એ રૂપ અને વધારો. દાખલા તરીકે શુડ યુ ઈટ, તમારે ખાઈ લેવું જોઈએ. વોટ શુડ યુ ઈટ, તમારે શું ખાઈ લેવું જોઈએ. કેન વી નોટ ટચ, કેન વી નોટ ટચ, શું આપણે નથી અડી શકતા? વોટ કેન વી નોટ ટચ, આપણે શું શેને અડી શકતા નથી. તો આની રચના આ રીતે બનશે. એમાં પણ આપણે એક્ઝામ્પલ 2-3 લખી નાખીએ. તમે શું કરી રહ્યા છો? તો વોટ આર યુ ડુઈંગ. તમે શું ખાધું? તો વોટ ડીડ યુ ઈટ. ક્યારેક કોઈક પરિસ્થિતિમાં વોટ છે એ પોતે કર્તાનું રૂપ ધારણ કરે. દાખલા તરીકે તમને કોણે પ્રેરણા આપી? તો હુ મોટિવેટેડ યુ. તમને કોણે પ્રેરણા આપી? તમને, આ વ્યક્તિની વાત છે, તમને કોણે પ્રેરણા આપી અથવા તો પ્રેર્યા, તો તમે લખશો હુ મોટિવેટેડ યુ. પણ ઘણી વખત એવું બને કે વ્યક્તિએ તમને પ્રેરણાનું આપ્યું, કોઈ ઘટના બની હોય, સમથિંગ હેપન્ડ, કોઈક ઇન્સિડન્ટ ભાગ ભજવું હોય, કંઈક સમથિંગ હેપન, અને એમાંથી તમને આમ ક્લિક થઈ ગયું અને પ્રેરણા મળી હોય. તો વ્યક્તિએ નહીં, કઈ બાબતે તમને પ્રેરણા આપી? ત્યાં આવશે કે વોટ મોટિવેટેડ યુ, તમને કઈ બાબતે પ્રેરણા આપી. અહીંયા એનો ગુજરાતી અર્થ શું એવો નહીં થાય, કઈ વસ્તુ થશે, તમને શેણે પ્રેરણા આપી. તો એ શેણે શબ્દ બોલવાની ન મજા આવે એમ. તમને ભાઈ કઈ બાબતે, કઈ ઘટનાએ, કઈ શેણે, તમે શેનાથી પ્રેરાયા એમ. વોટ મોટિવેટેડ યુ, શું બન્યું? ઘણી વખત આપણે એમ કહીએ ને શું બન્યું, તો ડાયરેક્ટ બોલી નાખીએ છીએ વોટ હેપન્ડ. વધારેમાં વધારે શું બનશે તમે એમ કહો ને એમ. વોટ વિલ હેપન, શું થશે? અલ્ટિમેટલી થશે શું? ઇફ યુ ડુ ધીસ વોટ વિલ અલ્ટિમેટલી હેપન, શું થશે? તો આવા સંજોગોમાં વોટ પોતે જ, આ બધામાં વોટ છે એ પોતે જ કેવું કામ કરે છે? એ પોતે જ કાંઈક જાણે કે ક્રિયા કરતું હોય એવું. વોટ મોટિવેટેડ, તો મોટિવેટ કરવાની ક્રિયા વોટ કરે છે એમ. એટલે એ અજ્ઞાત છે કઈ વસ્તુ એ કઈ બાબતે પણ વોટ છે.
તો વોટની મિત્રો આ પ્રકારની અલગ અલગ રચનાઓ છે. બે રીતે પ્રશ્નાર્થ બને છે. ક્રિયા હોય તો કાળ અને મોડેલ્સ મુજબ જે આપણે ખૂબ જ ડિટેલમાં શીખી ગયા છીએ, અને ટુ બી કે ટુ હેવનું રૂપ. હવે તમારી સામે મેં દરેકમાં રેડીમેડ તૈયાર પણ થોડાક રાખ્યા છે, એને પણ આપણે જોઈ લઈએ. વોટમાં કંઈક એક્સ્ટ્રા હોય તો એ પણ સમજી લઈએ, અને ફરીથી ઉપયોગ કોઈના ધંધા વ્યવસાય વિશે, કોઈ વસ્તુ ક્રિયા બાબત વિશે જાણવા વોટથી પ્રશ્ન પૂછાય છે. વાક્ય રચના: વોટ હેલ્પિંગ વર્બ, સબ્જેક્ટ, મેઇન વર્બ અને અધર વર્ડ્સ. હેલ્પિંગ એટલે સહાય, કેન, કુડ, મે, માઇટ, શુડ, વુડ, ઓટ, ટુ, મસ્ટ, ડુ, ડઝ, એમ, ઇઝ, આર, એ બધા જે છે એ કરતા નવ જ હશે. આઈ, યુ, ધે, હી, શી, ઇટ, અન્ય એકવચન, અન્ય બહુવચન. મેઇન વર્બ 5 જ રૂપ છે: મૂળ રૂપ, ભૂતકાળનું રૂપ, ભૂતકૃદંત, એસીએસ ને આઈએનજી. એમાં જ્યારે હેલ્પિંગ વર્બ હોય ત્યારે સમજી લો, એક તો કા મૂળ રૂપ આવે સૌથી વધારે, ભૂતકાળનું ક્યારેય ન આવે, કા ભૂતકૃદંત આવે, એસીએસ વાળું ક્યારેય ન આવે, કા આઈએનજી વાળું આવે એમ. ચાલો, વોટ વર્બ અધર વર્ડ્સ અથવા તો વોટ હેલ્પિંગ વર્બ સબ્જેક્ટ. વોટ એમ આઈ, હું શું છું ભાઈ. વોટ એમ આઈ, આ શું છે, ટુ બીનું રૂપ છે. વોટ આર યુ, તમે શું છો, ટુ બીનું રૂપ છે. વોટ ડુ યુ લર્ન, કાળ આવ્યો, સાદો વર્તમાન. વોટ ડુ યુ લર્ન ફ્રોમ ધીઝ ઇન્સિડન્ટ્સ એવરી ડે, આ ઘટનાઓમાંથી તમે શું શીખો છો. વોટ ડુ યુ લર્ન ફ્રોમ એન્જલ ઇંગ્લિશ એકેડેમી ડેઇલી. વોટ ડુ યુ લર્ન ફ્રોમ એન્જલ ઇંગ્લિશ એપ ડેઇલી. ઓકે. વોટ હેવ યુ, તારી પાસે શું છે, અથવા તો વોટ ડુ યુ હેવ, તારી પાસે શું છે. વોટ ઇઝ ડેલિઝા, ટુ બીનો ઉપયોગ. ડેલિઝા શું છે, ડેલિઝા ઇઝ એન એક્ટ્રેસ. વોટ એમ આઈ, આઈ એમ એ ટીચર. વોટ આર યુ, તમે કહેશો આઈ એમ એ સ્ટુડન્ટ. વોટ શેલ વી બી અથવા તો શેલ બી, ટુ બીનું રૂપ છે. વોટ શેલ આઈ બી, હું શું બનીશ, ડૉક્ટર, એન્જિનિયર. વોટ શુડ વી નોટ ઇટ, આપણે શું ન ખાવું જોઈએ. વી શુડ નોટ ઇટ સ્ટેલ થિંગ્સ, વાસી વસ્તુઓ. વોટ વોઝ નરેન્દ્ર મોદી, ટુ બીનું રૂપ છે. નરેન્દ્ર મોદી શું હતા, નરેન્દ્ર મોદી વોઝ સેવક ઓફ આરએસએસ વગેરે. વોટ વેર ધ પાંડવાઝ, પાંડવો શું હતા, પાંડવોઝ વેર વોરિયર્સ, યોદ્ધાઓ હતા, કિંગ્સ વગેરે. વોટ વિલ બી ઓન ધ મૂન, ચંદ્ર ઉપર શું હશે. તો આમાં કોઈ પાછળ એકવચન બહુવચનનો શબ્દ જ નથી, એટલે વોટને ધ્યાનમાં રાખીને જ એકવચનનું જ ક્રિયાપદ લગાડવાનું. વોટ વિલ બી, વોટ ઇઝ વગેરે. વોટ હેવ યુ લર્ન ફ્રોમ એન્જલ ઇંગ્લિશ એકેડેમી, એન્જલ ઇંગ્લિશ એપમાંથી, એકેડેમીમાંથી તમે શું શીખ્યા છો. પૂર્ણ વર્તમાન કાળનું વાક્ય આવ્યું એટલે હેવ યુને ધ્યાનમાં રાખીને બાકી બધું પાછળ. વોટથી પૂછેલા પ્રશ્નોનો જવાબ આપવાની રીત: 3 વસ્તુ. ધંધા વ્યવસાયનો ઉલ્લેખ કરીને વોટ ઇઝ ઋત્વિક, ઋત્વિક ઇઝ એન એક્ટર, ઋત્વિક ઇઝ એ ડોક્ટર, ઋત્વિક ઇઝ એન એન્જિનિયર વગેરે. વોટ આર યુ, તમે શું છો. આઈ એમ એ ટીચર, આઈ એમ એ સ્ટુડન્ટ, આઈ એમ એન એન્જિનિયર, આઈ એમ એ ડોક્ટર, આઈ એમ એ મર્ચન્ટ, વોટ એવર યુ આર. વોટ વોઝ રાવણ, રાવણ શું હતો. રાવણ વોઝ ધ કિંગ ઓફ લંકા, એનો પરિચય, એનું શું કહેવાય, વ્યવસાય અથવા તો એ રાજા હતો એમ, કિંગ. વસ્તુનું નામ આપીને આ બીજો ઉપયોગ. વોટ ઇઝ અથવા તો આર ધેર ઓન ધ ટેબલ, ટેબલ ઉપર શું છે. ધેર ઇઝ અ કોમ્પ્યુટર, ધેર આર બુક્સ ઓન ધ ટેબલ. વોટ ઇઝ ધેટ, ઇટ ઇઝ અ કેમેરા એમ. ધેર આર બુક્સ ઓન ધ ટેબલ. વોટ ઇઝ ઇન યોર હેન્ડ, ધેર ઇઝ અ પેન ઇન માય હેન્ડ, ધેર ઇઝ અ રિમોટ ઇન માય હેન્ડ એમ. ઇટ્સ અ મેમરી કાર્ડ. શોર્ટમાં જવાબ ઇટ્સથી પણ આપી શકાય, ધેરથી પણ આપી શકાય. વોટ વોઝ ઇન ધ સ્કાય લાસ્ટ નાઇટ, ગઈ રાત્રિ આકાશમાં શું હતું. તો ધેર વોઝ એન ઇક્લિપ્સ અથવા ગ્રહણ હતું ઇન ધ સ્કાય લાસ્ટ નાઇટ. ધેર વોઝ અ રેઇનબો ઇન ધ સ્કાય લાસ્ટ નાઇટ. ધેર વોઝ નથિંગ ઇન ધ સ્કાય લાસ્ટ નાઇટ, કંઈ ન હતું એમ. અને ત્રીજો, ક્રિયાઓ વિશે જાણવા કે માહિતી મેળવવા વોટથી પ્રશ્ન પૂછાય છે. વોટ આર યુ ડુઈંગ, તમે શું કરી રહ્યા છો. આઈ એમ લર્નિંગ ઇંગ્લિશ, આઈ એમ ટીચિંગ ઇંગ્લિશ, આઈ એમ ઇટિંગ વગેરે. વોટ શુડ વી નોટ ઇટ, આપણે શું ન ખાવું જોઈએ. વી શુડ નોટ ઇટ એનીથિંગ હાર્મફુલ, વિચ ઇઝ હાર્મફુલ, નુકસાનકારક હોય તે. વોટ ડીડ કિશન સર સેન્ડ ઇન વોટ્સઅપ યસ્ટરડે, હી સેન્ટ MCQs. ગઈકાલે કિશન સરે શું મોકલ્યું હતું. તો વસ્તુનું નામ આવ્યું છે કે અહીંયા MCQs મોકલ્યા. આપણે કંઈ ન ખાવું જોઈએ એમ અંગ્રેજી શીખી રહ્યા છીએ, શીખીએ છીએ. ઓકે, 3 વસ્તુ મુખ્ય. અને હવે વોટ વિશે થોડુંક વધારે. જનરલી તો એમ પૂછાય કે વિચ ઇઝ યોર ફેવરિટ સબ્જેક્ટ, તમારો મનપસંદ વિષય કયો છે. પણ હું ક્યારેક એમાંય પૂછું વોટ સબ્જેક્ટ ઇઝ યોર ફેવરિટ. વોટ સબ્જેક્ટ આવ્યું ત્યાં, ખરેખર વોટ પછી નામ વપરાતું નથી. વોટ ટાઈમ,
તો જો વોટ પછી નામ આવી ગયું તો એ કયું જેવો અર્થ આપશે, મતલબ વિચ જેવું કામ પણ વોટ કરે છે. વોટ કલર ઇઝ ધ સ્કાય ઇઝ બ્લુ. આકાશ, વિચ કલર ઇઝ ધ સ્કાય, વિચ કલર યુ લાઈક. એની જગ્યાએ ક્યારેક આપણે શું વાપરી નાખીએ છીએ, વોટ કલર, કયો રંગ એમ. તો ત્યારે એનો ગુજરાતી થશે વોટ પછી જો કોઈ જાતિદર્શક નામ હોય તો વોટનો અર્થ શુંને બદલે કયું આવો થાય છે. ઓકે, ચાલો, વોટમાં હતું આટલું જ. વોટ સાથે પ્રિપોઝિશન વપરાય છે, બટ ફ્રોમ વોટ, અંડર વોટ, ફોર વોટ આપણે ઘણી વખત બોલીએ છીએ. આઈ એમ કમિંગ ધેર, હું ત્યાં આવું છું. ફોર વોટ, શેના માટે. તો WH સાથે પ્રિપોઝિશન, એનો આખો ચેપ્ટર છે એ અલગથી છે. નામ જ એવું છે, પ્રી પ્લસ WH.